આ રીતે આવશે ઝૂમ ટુ યુટ્યુબ, બરોબર. આ લાઈન જશે એટલે સીધું યુટ્યુબ પર જતા રહેશે. તો પછી મારામાં કેમ ન થયું એ? એક એક પ્રોબ્લેમ છે, જોઈ લઈએ આપણે. બરોબર, આ સીધું યુટ્યુબ પર જતું. ઓકે. આ જે છે ને એમાં અહીંયા શેર નું બટન છે. ક્યાં આગળ? શેર કરીને વોટ્સએપ પર જઈશું આપણે, અને વોટ્સએપ ની અંદર જઈને કિડ્સ નું આવે ત્યાં આપણે શેર કરી દઈશું એને. ડિસેમ્બર કિડ્સ, બરોબર. અત્યારે તો હું આમાં એડમિન નથી એટલે નથી કરી શકતો, પણ ટૂંકમાં ગમે તે ઉભારો મારામાં જ કરી દઉં એને. એટલે બરોબર, આ રીતે લિંક આપણે પોસ્ટ કરી દઈશું. એટલે હવે તમારે પછી રેકોર્ડિંગ કરવાનું કે કશું કરવાની જરૂર નહીં રહે. જસ્ટ આ જે લિંક છે એ કોપી કરીને પેલા 31 વાળું જે છે વોટ્સએપ એડમિન એની અંદર પેસ્ટ કરી દેવાની રહેશે. પણ ડિસ્ક્રિપ્શનમાં તમને હું એડ કરું પછી તમે કરી શકશો. અથવા મનદીપ પ્રભુને આટલી આ લિંક મોકલી દેવાની રહેશે તમારે. ઠીક છે. અત્યારે આપણે લાઈવ છીએ, પછી લાઈવ ઓફ કરવા માટે થઈને પાછું યુટ્યુબ માંથી બહાર નીકળી જઈશું. અને યુટ્યુબ માંથી બહાર નીકળવા માટે બેક જ જવાનું ને? બેક જ જવાનું, મિનિમાઇઝ કરી નાખવાનું. ઓકે. આજે નીચે ત્રિકોણ ને રાઉન્ડ ને પેલો સ્ક્વેર આવે છે ને ફોનમાં, બસ ત્યાં જતું રહેવાનું. ઓકે, બરોબર. એટલે આપણે પાછા અહીં ઝૂમમાં આવી ગયા. ઝૂમમાં આવ્યા, આ ગોટ ઇટ નો તો મેસેજ દરેક ને પહોંચશે. પછી મોરમાં જવાનું રહેશે. ના, મોરમાં નહીં, પેલું જે તમને કહેતો ને લાઈવ લિંક માટે આ લાઈવ લખ્યું છે ને વ્હાઈટ,